હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું માત્ર 5 જ મિનિટમાં તૈયાર થઈ જતું એકદમ નવું શાક. તો ફ્રેન્ડ્સ, આ શાક બનાવવામાં તમારે કોઈ પણ જાતના વેજીટેબલની જરૂર નહીં પડે અને આ શાક એટલું સ્વાદિષ્ટ બને છે ને કે એક વખત બનાવો એટલે વારે વારે બનાવવાનું મન થાય. અને બનાવવાનો સમય માત્ર 5 મિનિટ. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું ચટપટું નવું શાક. નવું અને સ્વાદિષ્ટ શાક બનાવવા માટે ગેસ પર કડાઈમાં તેલ ઉમેરશું. અત્યારે એક મોટા ચમચા જેટલું તેલ ઉમેરેલું છે. આ શાકમાં તેલનું પ્રમાણ વધારે હશે તો શાક વધારે ટેસ્ટી લાગશે. તેલ ગરમ થતાં અડધી ચમચી રાઈ જીરું ઉમેરશું અને એની સાથે જ 8 થી 10 કળી લસણ અધકચરી ક્રશ કરીને લીધેલી છે એ ઉમેરી દેશું. રાઈ જીરું અને લસણ એકદમ સરસ કકડી ગયા છે. ચપટી હિંગ ઉમેરશું અને એની સાથે 6 થી 7 મીઠા લીમડાના પાન ઉમેરશું. અહીંયા વઘાર એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. એક મીડિયમ સાઇઝની ડુંગળી બારીક સમારીને લીધેલી છે એ ઉમેરી દેશું અને ડુંગળી એકદમ સરસ સાંતળી લેશું. અત્યારે શાકમાં આપણે લસણ ડુંગળી બંનેનો ઉપયોગ કરેલો છે, પણ તમે ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. બપોરનું મેનુ તો લગભગ આપણે ફિક્સ જ હોય છે કે દાળ ભાત શાક રોટલી બનાવીએ, પણ સાંજનો એક જટિલ પ્રશ્ન છે કે રાત્રે શું જમવામાં બનાવવું. પણ જો તમે આ રીતે આવા શાક બનાવશો ને તો ફ્રેન્ડ્સ, ઘરના બધા ખાઈને ખુશ થઈ જશે. એટલું સરસ આ શાક બને છે. હવે ડુંગળી સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું, જેથી ડુંગળી ઝડપથી સોફ્ટ થઈ જાય. તો થોડી વાર પછી અહીંયા તમે જુઓ તો ડુંગળી સરસ ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. ડુંગળીની સાથે 2 મીડિયમ સાઇઝના ટમેટા સમારીને લીધેલા છે એ પણ ઉમેરી દઈશું. હવે મસાલા કરી લેશું. 1.5 ચમચી લાલ મરચું પાવડર. લાલ મરચું પાવડર તમારા ટેસ્ટ મુજબ તમે વધારે કે ઓછું કરી શકો છો. 1/2 ચમચી હળદર અને 1 ચમચી ધાણા જીરું ઉમેરશું. આ ટાઈમે મસાલા ઉમેરવાથી મસાલા એકદમ સરસ સંતળાઈ જશે, જેથી શાકનો એકદમ પ્રોપર ટેસ્ટ આવશે. અને શાક બનાવવા ટાઈમે ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખવાની. થોડી વાર ઢાંકણ ઢાંકી દઈશું, જેથી કડાઈમાં ઉમેરેલી બધી જ સામગ્રી એકદમ સરસ સંતળાઈ જાય. માત્ર 2 જ મિનિટમાં અહીંયા તમે જુઓ તો આપણે ડુંગળી ટમેટા એકદમ મસ્ત સંતળાઈ ગયા છે અને તેલ છૂટું પડી ગયું છે. હવે આ ટાઈમે શાકમાં આપણે 2 ચમચી જેટલું દહીં ઉમેરશું. અત્યારે મેં મલાઈ સહિત જ દહીં જમાવેલું છે, જેથી શાક એકદમ સરસ ક્રીમી તૈયાર થાય. દહીં ઉમેરી અને ઝડપથી મિક્સ કરી દેવાનું, જેથી દહીં ફાટે નહીં. તો અહીંયા તમે જોઈ શકો છો કે દહીં ગ્રેવી સાથે મસ્ત મિક્સ થઈ ગયું છે અને તેલ છૂટું પડવા માંડ્યું છે. દહીં ઉમેરો એટલે ઝડપથી મિક્સ કરી દેવાનું છે. દહીં ઉમેરી પછી તમે મિક્સ કરવામાં થોડો પણ ટાઈમ લગાડશો ને તો દહીં તરત જ ફાટી જશે. હવે ગ્રેવી પ્રોપર તૈયાર થઈ જાય પછી જ પાણી ઉમેરવાનું છે. તો અત્યારે આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે, તો અડધા કપ જેટલું પાણી આપણે ઉમેરી દઈશું. આપણે જે આગળ સામગ્રી ઉમેરવાની છે ને એના માટે ગ્રેવી પાતળી હોવી જરૂરી છે. 1 મિનિટ ઢાંકણ ઢાંકી દેશું, જેથી ગ્રેવી એકદમ ઝડપથી ઉકળી જાય. થોડી જ વારમાં અહીંયા તમે જોઈ શકો છો કે ગ્રેવી એકદમ સરસ ઉકળી ગઈ છે. ગ્રેવી પરફેક્ટ તૈયાર થઈ જાય ને પછી આપણે જે સામગ્રી ઉમેરવાની છે ને એ છે ખાટું મીઠું ચવાણું. ચવાણું તમે કોઈ પણ બ્રાન્ડનું લઈ શકો છો. આ ચવાણું ઉમેરવાથી શાક એટલું મસ્ત બનશે ને કે તમે ખાતા નહીં ધરાવ. ગ્રેવી પ્રોપર તૈયાર થયા પછી જ આપણે ચવાણું ઉમેરવાનું છે. ચવાણું ઉમેર્યા પછી આપણે શાકને વધારે વાર ગેસ પર નથી રાખવાનું. જો ગેસ પર વધારે શાકને તમે ચોળવશો ને તો ગ્રેવીમાં ઉમેરેલું આપણું ચવાણું છે ને એકદમ સોફ્ટ થઈ જશે, જેથી આપણને શાકનો પ્રોપર સ્વાદ નહીં મળે. ચપટી જેટલો ગરમ મસાલો ઉમેરશું અને 1 ચમચી ધાણા જીરું ઉમેરશું. બધું જ સરસ મિક્સ કરી દઈશું અને તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. કોઈ પણ વેજીટેબલના ઉપયોગ વગર એકદમ મસ્ત અને ચટાકેદાર આપણું આ શાક તૈયાર થઈ ગયું છે. છેલ્લે ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરી દઈશું. તો તૈયાર છે માત્ર 5 જ મિનિટમાં તૈયાર થઈ જતું નવું અને ચટપટું શાક. આ શાક બનાવવામાં અમુક બાબત ધ્યાનમાં રાખવાની છે. ગ્રેવીનું પ્રમાણ વધારે રાખવાનું છે અને ચવાણું ઉમેર્યા પછી શાકને ગેસ પર વધારે વાર નથી રાખવાનું.
ગ્રેવીનું પ્રમાણ વધારે હશે ને તો જ તમારું શાક પ્રોપર થશે. શાકમાં ચવાણું ઉમેરશો ને એટલે ગ્રેવી તરત જ એબ્ઝોર્બ કરી લેશે, એટલે ગ્રેવીનું પ્રમાણ વધારે રાખવાનું. તો તૈયાર છે એકદમ ચટપટું અને નવા મસાલા સાથે બનતું ચવાણુંનું શાક. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે કોઈ પણ વેજીટેબલના ઉપયોગ વગર બનતું આ શાકની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.